બસ મને એક કરતા આવી જાગે ઈ સાહેબ કોઈ હિન્દુ નિદાન મને સપને આવીને કહી ગઈ છે આપણા રાજ્યને જગમાં ચોરી કરવા ગયો તો ખાસ છોડાવો માં મેલડી વારે આવો એ હવે જેલમાંથી ને છોડાવો મેલડી વારે આવો હાય વારે આવો માં મેલડી વારે આવો એ વારે આવો મેલડી વારે આવો બાલુડા ને તું માડી હા અમે બાલુડા ને તું માડી તું ભૂલો ભક્તિ ના ભાવો હવે કે છે વારે આવો તું ભૂલો ભક્તિ ના ભાવો હવે કે છે વારે આવો હાય વારે આવો માં મેલડી વારે આવો એ વારે આવો મેલડી વારે આવો આ મારી આ
અભિમાની થઈને ભૂલ્યો, હું તો અભિમાની થઈને ભૂલ્યો. મને વાલો લાગે તારો પાવો વગાડને તારો પાવો. મને વાલો લાગે તારો પાવો વગાડને તારો પાવો. હાય વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો. વારે આવો વારે આવો વારે આવો હો મેલડી વારે આવો. યાદ કરું છું અંતરથી આવો, મારી જેલમાંથી છોડાવો, મારી જેલમાંથી છોડાવો. હાલ છોડાવો કરજે તાવો સુખેથી ઘેરે જાવો. હાલ છોડાવો કરજે તાવો સુખેથી ઘેરે જાવો. હાય વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો. વારે આવો વારે આવો વારે આવો હો મેલડી વારે આવો. માં જેલમાંથી ને છોડાવો માં મેલડી વારે આવો. એ હવે જેલમાંથી ને છોડાવો હો મેલડી વારે આવો. હાય વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો. વારે આવો વારે આવો વારે આવો હો મેલડી વારે આવો. વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો. વારે આવો વારે આવો વારે આવો હો મેલડી વારે આવો. વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો. અરે જગત તોપના નાશે તને બાંધ્યો છે. સવા 9 દિવસ ગઈ પણ તો છાપી જેટલી વાર તારી છેલ્લી કોઈ ઈચ્છા. અરે મારા કડે 100 વેતનો ભાવ છે. એકદાન મને મળી લે. અરે સિપાહી જગ પર નામે હાથ કર. અરે બેટા જગમાન, તે મને યાદ કરી? હા બા, ધોળકાના રાજાએ મને જેલમાં પૂરી દીધો છે. તો આમાંથી મને છોડાવો. અરે બેટા જગમાન, છોડાવ તો ખરા, પણ પેલી ગોમતનું શું? ગોમતને હમણાં ઘરે જઈને પાટું મારી ઘરની બહાર કાઢી નાખી. અરે બેટા જગમાન, વિચારીને બોલે જ ને, બોલીને ફરી ન જાતો. અરે માં હું નહીં કરું, એકદમ મને આમાં છોડાવો. અરે બેટા જગમાન, આજ લગી તો તે મને બહુ ચેતરી, પણ તે મને ગોમતને ભૂલી જવાનું વચન આપ્યું છે. તેથી જો હું તને બંધનમાંથી મુક્ત કરું છું અને સવારનો દી ઉઠી આ ધોળકાના રાજાના ટોપના ઘોડાની બદલે ભૂલ ન વરસાવું ને તો તારા બાપની દેવીની. અરે સિપાહી આવી જાવ મને ખબર. અરે નાખી કોઈ જેવનો પ્રતાપ લાગે તો જગ મને હાથ કરી દે. મેરડીએ મને કીધું છે ઘરે જઈને ગોમતને પાટું મારી ઘરની બહાર કાઢી નાખ. પણ એ તો કહેવાનું હોય બાકી ગોમતને થોડી બોલે. એનો તો મારો ભવનો સાથ. અરે તમારી આવી હાલત કોની કરી? અરે ગોમત, ધોળકાના રાજમાં હું ચોરી કરવા ગયો હતો. ધોળકાના રાજા મને જેલમાં પૂરી દીધો. માં મેરડી મારી વારી આવ્યા. માં મેરડીએ મને કીધું કે તને આ પાણી છોડાવવું ખરા. પેલી ગોમતનું શું? મેં પણ કહી દીધું ગોમતને હમણાં ઘરે જઈને પાટું મારી ઘરની બહાર કાઢી દીધી. અરે તમે મને કાઢી મૂક્યું. અરે ગોમત, એ તો કહેવાનું હોય બાકી તને થોડી કઢાય. અરે બેટા જગમાન, તે મને કહ્યું હતું કે ગોમતને તું હંમેશ માટે ભૂલી જઈશ. માને દીધેલ વચનને તું ભૂલવા તૈયાર થયો છે? અરે માં, ગોમત સારું તો જો. ગોમત કેવી રીતે હોય? માને દીધેલ વચનની આમાની ન રાખે તે દીકરાનું જગતમાં કદી ભલું ન થાય. ભલે તું મારી વાતનું માન ન રાખે, પણ મારો બીજો એક દીકરો છે.
જે મારી વાતનું વેણ ઉઠાવતું નથી તો લાય મારા એ દીકરા જીવનને બોલાવો. અરે બેટા જીવન, અરે મને બોલાવવાનું કારણ અરે બેટા જીવન, તારી માટે નિર્ણયની ઘડી આવી ગઈ છે. તારે તારા ભાઈ જગમલ કો રહેવું છે કે મારી કો? અરે હું તારા ભેળો હતો અને તારા ભેળો રહેવાનો. તો સાંભળ જગમલ, આજથી તમારા મનમાં બે વાડા પાડું છું. તારા ઘડા તું ભોગવો. અરે માં, ભલે તું મારા ભેળી ન હોય પણ તું મારા ઠાકર કરતા તો મોટી નથી. મારી ભેળો મારો ઠાકર છે. મારે તો જો ગોમત ને ગોમત. અરે ગોમત, વલભીપુર પાદરમાં વંજારા પોટો લઈને જાય છે તો મારે તેમને લૂંટવા જવું છે. ભલે માં મેળવી આપણી એનો હાથ ન હોય પણ આપણો ઠાકર તો આપણી હારે છે ને. માં મેળવીને પણ ખબર પડે કે જગમાલના કાંડામાં કેટલી કાકા છે. અરે જાઓ તો શું પણ સાચવીને જાજો. બહુ સારું.